आभार दोरल। नमस्कार दर्शक मित्रों, भविष्य दर्शन कार्यक्रम में आपनु स्वागत है। दर्शक मित्रों, भविष्य दर्शन कार्यक्रम में आप बात करता हो आज ना पंचांग विषय, शुभ रंग, शुभांक, शुभ दिशा और दिन विशेष विषय। त्यारबाद आज जो जन्मतिथि और लग्नतिथि है आना वर्ष केव रहे विषय, त्यारबाद अंत में आप सब कोई जी आतुरतापूर्वक राह जो छो। बार राशि जातकों राशिफळ पण आपणे जणावता होय छे, जे रीते फोन लाइन पण खोलवामां आवती होय छे, आप तमामना प्रश्नोनुं निराकरण लाववानो पण प्रयत्न अमारा द्वारा करवामां आवतो होय छे। तो आ तमाम विषे माहिती अने मार्गदर्शन आपवा माटे हरहमेशनी जेम आपणी साथे स्टुडियोमां उपस्थित थई गया छे ज्योतिषाचार्य डॉक्टर महेन्द्रभाई पंड्या। महेन्द्रभाई, आपणो कार्यक्रममां खूब खूब स्वागत छे, सुप्रभात। महेन्द्रभाई, कार्यक्रमनी शरूआत करीशुं पंचांगथी। श्री गणेशाय नमः। न मंत्रम नो यंत्रम तदपि च न जाने स्तुतिमहो, न चाहवानम ध्यानम तदपि च न जाने स्तुति कथा, न जाने मुद्रास्ते तदपि च न जाने विलपनम, परम जाने माता स्वदनुशरणम क्लेश हरणम। सर्व दर्शक मित्रों, सुप्रभात। जय गणेश। भविष्य दर्शन कार्यक्रम में हर हमेश की जेम शुरुआत पंचांग थी। चौथा महीना आज 13 तारीख 2021 मंगलवार, आज चैत्र महीना शुक्ल पक्ष की प्रतिपदा कहता एकम है। सवार में 10 कलाक 16 मिनिट सुधी चंद्रनी गति प्रमाण कदाच जो जोईए तो एकम एटले प्रतिपदा है, त्यारबाद द्वितीय कदा बीजी शुरुआत होते। विषकुंभ नामनो योग अश्विनी आज नक्षत्र है, बपोरे 2 कलाक 18 मिनिट सुधी चाले है, त्यारबाद भरणी नक्षत्र की शुरुआत होते। विषकुंभ नामनो योग है। बहु करण से सवार में 10 कलाक 16 मिनिट सुधी, त्यारबाद बालोकरण की शुरुआत होते। आज चंद्रमा मेष राशि में परिभ्रमण करे, मतलब आज मेष राशि रहे, जेना अक्षर अलय है एवं मेष राशि वाला जातकों माटे दिवस आज खूब मंगलमय रहे। जो कोई जातकों जन्म थाय मेष राशि कहता अलय अक्षर पर नाम रखने रहे, एकंदरे आज नो दिवस मां भगवती ने मनावानो दिवस छे। जय गणेश। महेन्द्र भाई, जे लोकोनी आज जन्मतिथि ने लग्न तिथि छे तेउनु आवनार वर्ष केवु रहेशे? चौथा महीना की 13मी तारीख जेनी जन्म तारीख छे, तमाम दर्शक मित्रों ने पहला तो हृदय थी हार्दिक अभिनंदन शुभकामनाओं। आपना जन्मदिवस निमित्ते खूब खूब शुभकामनाओं। भगवान गणपति की कृपा थाय, दरेक प्रकार विघ्नों तमारा जीवन में दूर थाय, मां भगवती की कृपा थाय, शक्ति तमने प्रदान करे माताजी, भगवान शिव एक सारू सुख आपे, भगवान श्री नारायण तमाम प्रकार वैभव आपे, इच्छित कामनाओं की तृप्ति करावे। मित्रों, आगामी वर्ष तमारा माटे केवुं रहेशे? सामान्य रीते चंद्र जे प्रमाणे शुक्ल पक्षनी प्रतिपदाथी शुरू थाय अने पूर्णिमा सुधी पूर्ण बने छे, अने त्यारबाद कृष्ण पक्षनी प्रतिपदाथी शुरू करीने अमावस्या सुधी ए पोते पूर्णत्वने प्राप्त करे छे, एटले अस्तगत थाय छे, मतलब अमास थाय छे। तो जीवन में आ प्रमाणे दरेक व्यक्ति ने चंद्र ने पण पोतानी गति ने ध्यान में राखीने एनी गति में एनी कला में एना अंश में वधारो थतो जोवा मळे छे, एना तेज में वधारो थतो जोवा मळे छे। एज प्रमाणे सूर्यनारायण पण सवार में ज्यारे उगे, मध्याहने ज्यारे होय, अथवा तो सायंकाळे ज्यारे होय, त्यारे सूर्यना पण 3 अलग अलग स्वरूप आपणने जोवा मळे छे। तो जीवननी अंदर आ स्वरूपो माणसना जीवनमां एक वखत ज्यारे वणायेला होय छे त्यारे साचा अने सारा समयने ओळखवो अने ए प्रमाणे जीवन जीवा माटे प्रयत्न करो। गैडियाओ पेला एवा हता के सवार सवार में बधा मोटा भागना घरना काम बधा 12-1 वागे पहला करी नाखता था, अने 12 वाग्या पछी ई पोते शांतिथी आराम करता था। सायंकाळे बधा परिवार साथे बेसी अथवा मित्रों मंडळ साथे बेसी वातो करता गपटा मारता, आवुं आपणे सांभळेलुं जोयेलुं। तो जीवन में संघर्ष क्या उत्पन्न थाय छे? ज्यारे तमे तमारी घड़ियाळ ने योग्य रीते गोठवी शकता नथी, तमे तमारा कैल्क्युलेशन ने योग्य रीते गोठवी शकता नथी, समयना बंधारण ने योग्य समय ओळखी शकता नथी। आखो दिवस माणस आराम करे, रात्रे काम करता है, पण आपणे जोया छे तो पण आपणा शास्त्रे कीधुं राते वहेला जे सूए हवार में वहेला उठे वीर, बड़बुद्धि ने धन वधे, सुख में रहे शरीर। आ बधी वातो आजे जेनी जन्म तारीख एटला माटे कही रह्यो छुं, तमारो स्वामी चंद्र छे अने चंद्र प्रधान व्यक्तिओ हमेशा पोताना जीवननी शैली ने योग्य रीते जो घड़ी नाखे तो जीवन में हूंफाड़ू लागे, कारण कि हमेशा तरल व्यक्ति बने छे त्यारे ज माणस सुखाकारी ने प्राप्त थतो होय छे। घट व्यक्ति जे कहेवाय ने ए व्यक्ति में आगळ वधवानी शक्यताओ बहु ओछी जोवा मळे। पाणी गमे त्यां पोतानो प्रवाह, पोतानो गमे त्यां रस्तो शोधी ले, एम तमे तमारी जीवननी अंदर गमे त्यां गमे त्यां सारा सुखने शोधी लेता हो छो। फक्त अने फक्त जरूरियात छे योग्य मार्गदर्शननी, तो योग्य मार्गदर्शन तमने प्राप्त थतुं रहेशे आ वर्ष दरमियान। विद्यावस्थामां सारी विद्यानी प्राप्ति थाय, धन प्राप्ति माटेना सारा अवसरो मळे, नौकरियात वर्गने प्रगतिना सारा चिन्हो देखाय, कोई पण प्रमोशननी वात होय, प्रगतिनी वात होय, उच्च अधिकारी वर्ग साथे कोई मीटिंग करवानी होय एना द्वारा सारी सफळतानी प्राप्ति करवानी होय, परिवारनी अंदर कोई नवुं कामकाज करवानुं होय, कोई मांगलिक प्रसंग उजवानो होय, अथवा तो कोई पण प्रकारे मन प्रसन्न रहेवा कार्यो करवाना होय, तो एनो मतलब आगामी वर्ष तमारा माटे श्रेष्ठ रहेशे। पण एक ज वस्तुने ध्यानमां राखजो के चंचल स्वभाव हमेशा नुकसान करावे छे। एक ज वस्तुमां एक ज जग्याए माणस स्थिर थईने कामकाज करे तो एने सारी सफळतानी प्राप्ति थाय, बाकी विचारो वारंवार बदल्या करे। कदाच मने लागे छे अर्जुन अने द्रोणनी वात आपणने आपणा कथाकारोए कहीए छीए, एमने नहीं कह्युं કે અર્જુનને કહ્યું તને પક્ષીમાં શું દેખાય છે ત્યારે એને આંખ દેખાતી હતી, શું કામ કે એનું જે વિંધવાનું જે હતું એ આંખ વિંધવાની હતી,
तो ए प्रमाण मणसन लक्ष्य जय सिद्ध थत हो तरह ए व्यक्ति प्रत्ये सभान बन कामकाज में आगने वू रू तरा आगामी वर्ष आ प्रमाण रहे कार्य में कुशलता की प्राप्ति थाय सारी रीते संपत्ति सुख ने सतोष प्राप्त कर सकता एवं योग आगामी वर्ष दरमियान बनी रहा है। आज दिवस तो श्रेष्ठ है पर आजना दिवस में कोईपण वस्तु प्रवाही हो चाहे दूध हो चाहे दही हो कोईपण प्रवाही वस्तु दान कर कशुज न मे तो पानी दान करो ने है जलदान करो कोईपण वस्तु आज दान करो दादा की कोईपण वस्तु आपो ते आज दिवस मे जो प्रवाही में पानी आपो अथवा तो कोईपण वस्तु तुमने मनिश्चित आपो तुम्हारी कामनाओं की सिद्धि आगामी वर्ष तमारा एक नव बन माता पिता ने पगे लागो देवी देवताओं ने पगे लागो घेर बेसी ने प्राणायाम करो भगवान स्मरण करो पीछे कामकाज की शुरुआत करो तमारा खूब दिवस पर सारो रहे वर्ष पर सारो रहे। हवे आज दिवसे जेनी मेरेज एनिवर्सरी है मतलब जेनी लग्न तिथि है एवं तमाम दंपति ने हार्दिक शुभकामनाओं। मित्रों आगे वधवू है प्रगति करवी है तो पोताना ध्यान पोताना पर ध्यान केन्द्रित करो ज्यारे पण कोई पण ड्राइविंग करता हो त्यारे तमे जोजो मिरर नी पासे बेहीने कोई ड्राइविंग नहीं करतो होय मिरर तमने पाछळनो बतावे જ્યારે આગળનો જે કાચ છે એ આગળનું બતાવે હંમેશા માણસ આગળ જોઈને ડ્રાઇવિંગ કરે તો જ એનું ડ્રાઇવિંગ સારું થાય મિરરમાં જોઈને ડ્રાઇવિંગ કરે તો એનું ડ્રાઇવિંગ કોઈ દર સારું થતું નથી મતલબ ભૂતકાળને ભૂલી જાઓ આગળ જે કરવાનું છે એનું ધ્યાન કેન્દ્રિત કરો એનું કારણ છે તમને કહું કે ઘણી વખત બીજા કરે છે માટે આપણે કરવું એ જરૂર નથી બીજાની પ્રકૃતિ અલગ છે બીજાના માતા પિતા અલગ છે બીજાના ડીએનએ અલગ છે મારી પ્રકૃતિ મારા માતા પિતા મારું ડીએનએ બધું અલગ છે તો એનો મતલબ બધા કરતાં મારે ઉત્તીર્ણ થવું છે બધા કરતાં મારે આગળ વધવું છે તો મારે મારા વિચારો સાથે જીવવું પડશે તમારા વિચારો સાથે જીવવા માટે પતિ અને પત્નીના દાંપત્ય જીવનમાં એકબીજાની સાથે સહકાર હશે તો ખૂબ જ સારી સફળતા આગામી વર્ષ દરમિયાન તમે પ્રાપ્ત કરી શકશો। બંને માણસ વર્કિંગ છો બંને કામકાજ કરી રહ્યા છો ખૂબ જ શાંતિ અને સુખાકારીની પ્રાપ્તિ થશે સંતાનોને સારા ભણતર આપી શકશો સંતાનોને સારા કર્મક્ષેત્રમાં આગળ વધારી શકશો સંતાનોને પરદેશ મોકલવાનો આ વર્ષ દરમિયાન થોડું ધીરજ રાખજો કારણ કે આ વર્ષ દરમિયાન કેવા સંતાનને પરદેશ મોકલવાનો યોગ ઉભા નહીં થાય આ બાબતને થોડું ધ્યાનમાં રાખીને આગળ વધવાનું રહેશે પણ સંતોષામૃત તૃપ્તાનામ જે શાંતિ છે પિચેતસામ જે વ્યક્તિને સારામાં સારો સંતોષ છે બધું જ ધળ ધન એના માટે ધૂળ સમાન છે ગૌધન ગજધન અશ્વધન અને ઓર રતન ધન ખાન પણ એમાં મળે જો સંતોષ ધન તો સબ ધન ધૂળ સમાન તો આ વસ્તુને દાંપત્ય જીવનમાં આગળ રાખજો જે કંઈ મળે છે એને વ્યવસ્થિત રીતે સાચવજો જે કંઈ મળે છે એમાં સંતોષ માનજો ખૂબ જ સારી સફળતા દાંપત્ય જીવનમાં આગામી વર્ષ દરમિયાન તમને પ્રાપ્ત થશે। જય ગણેશ મહેન્દ્રભાઈ ત્યારબાદ દિન વિશેષમાં આજે વાત કરવી છે ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે માં જગદંબા માં ભગવતીની ઉપાસના આરાધના કઈ રીતે કરી શકાય જેથી જે સાધક છે તેને યોગ્ય ફળ મળી શકે। એક તો હિન્દુ વર્ષ પ્રમાણે પ્રતિપાલભાઈ આજે નૂતન વર્ષનો આરંભ થાય છે એનું કારણ છે વિક્રમ સંવત એ કાર્તક મહિનાથી શરૂ થાય શાલિવહન શક જે છે એ અહીંયા આજથી શરૂ થાય છે। આજના દિવસ માટે કહેવાય છે બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી હતી એટલા માટે આજનો આ દિવસ પ્રથમ દિવસ માનવામાં આવે છે તો એનો મતલબ કે બેસતા વર્ષનો આજનો આ દિવસ છે નૂતન વર્ષનો આ નવો દિવસ છે। હવે ચૈત્ર મહિનાનો શુક્લ પક્ષ છે પ્રતિપદા છે અત્યારથી શરૂ થઈને નવ દિવસ સુધી નવરાત્રિ ચાલશે તો નવરાત્રિની અંદર મા ભગવતીના ગુણગાન ગાવાના છે હનુમાન જયંતિ પણ આવશે રામનવમી વગેરે વગેરે સારા સારા તહેવારો આપણને જોવા મળશે સાથે સાથે પાછળના જે 15 દિવસ છે પિતૃઓની શાંતિ માટે એક સારા કર્મ કરવા માટે પિતૃઓને અધૂરા રહેલા કાર્યને પૂર્ણ કરવા માટે અથવા તો દાન પુણ્ય માટેનું મહિમા સમજાવતું આ ચૈત્ર મહિનાનો આખો તમને મહિનો જોવા મળશે। તમે જોજો આ મહિનાની અંદર માણસને ખાવાનું ઓછું અને દાન દેવાનું વધારે મહિમા બતાવવામાં આવેલું એનો મતલબ એવો થાય કે શરીરની અંદર જે વસ્તુ આપણે નાખીએ છીએ પ્રવાહી હોવી જોઈએ આમ તો લખ્યું છે કે લવણ એટલે મીઠું ખવાય નહીં મીઠું ખરીદાય નહીં આવી વસ્તુ આ વર્ષ દરમિયાન આ મહિના દરમિયાન માનવામાં આવે છે અને એટલા માટે જ કદાચ આ ઘણા બધા એવા છે તમે જોજો મોટા ભાગે સારી સારી વાર્તાઓ કથાઓ બધી ચૈત્ર મહિનામાં વાંચવામાં આવે છે ઓખારણ પણ ચૈત્ર મહિનામાં વાંચવામાં આવે છે એનો મતલબ ધર્મ અને ભક્તિ સાથે આપણે જોડાયેલા છીએ પણ શરૂઆત ક્યાં થાય છે કે યાદ એવી સર્વભૂતેશુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તશ્યે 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 નમો નમઃ નવરાત્રિનો પ્રારંભ શરીરમાં શક્તિના સંચારથી શરૂ થાય છે શક્તિ પછી ત્યારબાદ મારી બુદ્ધિને મારે ક્યાં વાળવી છે મારી બુદ્ધિ દ્વારા મારે શું ઉપાર્જન કરવું છે એનું ઉત્પાદન થયેલું બુદ્ધિનું મારે ક્યાં યોગ્ય રીતે એનું રોકાણ કરવું છે તો યાદ એવી સર્વભૂતેશુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા નમસ્તશ્યે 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 નમો નમઃ શક્તિ સારી સંચાર થયેલી હોય બુદ્ધિ યોગ્ય રીતે કામ કરતી હોય અને પછી જ્યારે ધન મળે એનો આનંદ છે અને એટલા માટે લક્ષ્મીની ઉપાસના યાદ એવી સર્વભૂતેશુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તશ્યે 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 નમો નમઃ તો આ ત્રણ શક્તિની ઉપાસનાનું પર્વ એટલે ચૈત્રી નવરાત્રી છે આજથી આજ તો બહુ સુંદર દિવસ છે મિત્રો એનું કારણ છે કે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા આજે મંગળવાર છે અશ્વિની નક્ષત્ર છે તો અશ્વિની નક્ષત્રને મંગળવાર જ્યારે આવતો હોય ત્યારે માતાજીની સન્મુખ બેસી માતાજીનો પાઠ કરવામાં આવે માતાજીનો ચંડીપાઠ આવડતો તો ચંડીપાઠ કરવામાં આવે સંસ્કૃતમાં ચંડીપાઠ ન આવડતો તો ગુજરાતીમાં પાઠ કરવામાં આવે ભાષાનું બહુ મહત્વ આમ તો બતાવેલું છે પણ છતાંય જ્યારે હૃદયનો ભાવ હોય ત્યારે ભાષા ભૂલાતી જતી હોય છે તો આવા પ્રમાણે માતાજીનો પાઠ કરવામાં આવે તો દરેક પ્રકારની સારી સુખાકારી મળે તો આ મળે શું મળે સ્વસ્તિ સ્તુતે
कुशलमस्तु चिरायु रस्तु गौवाजी रस्तु धनधान्य समृद्धि रस्तु ऐश्वर्यमस्तु बलमस्तु रिपुक्षयोस्तु अने वंशे सदैव भवताम हरिभक्ति रस्तु केटला बधा आशीर्वाद बड़े गुजराती में कही है तो रिधि दे सिद्धि दे अष्टनव निधि दे अने वंश में वृद्धि दे बाकवाणी हृदय में ज्ञान दे चित्त में ध्यान दे अभय वरदान दे संभुराणी दुख ने दूर कर सुख भरपूर कर अने आशा संपूर्ण कर दास जाणी सज्जन से हित दे कुटुंब में प्रीत दे अने जंग में जीत दे मां भवानी माताजी पासे पाठ करवाथी आटली संपत्ति आटली सुख प्राप्त थाय छे एनो मतलब आज ना दिवस थी शुरू करी नौ दिवस सुधी माताजी नी उपासना करवी रही नवरात्रि में देवी पूजा कई रीते करवी तो आम तो सामान्य रीते प्रातः काल सवारनो समय होय सूर्यनो उदय होय 48 मिनिट आगळना 48 मिनिट पाछळना आ समय दरमियान जो देवीना सानिध्यमां बेसी अने माताजीनी भक्ति करवामां आवे माताजीना गुणगान गावामां आवे तो सारामां सारी सफळता मनने मळे मन प्रसन्न बने तो बधा कामो आपणा सिद्ध थाय कारण के मन सारू एनुं बधुं सारू मन मादू एनुं बधुं मादू अत्यारे तमे जोजो मोटा भागे रोग करता मन वधारे मादू देखाय छे अने ए कारणे वधारे तकलीफो आपणने उभी थाय छे तो एमांथी मुक्त थवा माटे आ अवसरने आपणे ओळखो रह्यो बीजू सायंकाळ थाय घर में कपूर अपनी पास पड़ू होनी अंदर गुगड़ अपनी पास हो कपूर ने गुगड़ो सायंकाळ धूप आप तो सारा में सारी अपन एक सारी ऊर्जा प्राप्त थाय माताजी गुणगान आरती तो माताजी भी मधुर है कि गुजरात गामडे गामडे गवाय है जेने लोगों ने गुजराती नहीं आवड़त ए लोग गुजराती आरती गाता तमने जोवा मळे छे परदेशों में अमें जोयुं छे कि प्रोनाउंस की अंदर क्लियरिटी नहीं छतां गुजराती जय अध्याशक्ति माय जय अध्याशक्ति एमना मोढे ज्यारे गाता सांभळीए ने त्यारे आपणने एक आनंद थाय छे कि आपणी आरती केटली बधी प्रचलित छे तो आरती नुं सायंकाळे परिवार साथे बेसीने गान थाय मित्रों खूब ज महत्वनुं छे तो आ प्रकारे दरेक प्रकारना सुखमां वृद्धि शरीरनी सुखाकारी मनेनी प्रसन्नता अने धनधान्यमां वृद्धि माटे आजना दिवसथी शरू करी अने नवरात्रिना मां भगवतीना नव दुर्गाना स्वरूपनुं दर्शन करवामां आवे पूजा करवामां आवे यथाशक्ति पाठ करवामां आवे माताजीना गुणगान गावामां आवे दररोज मध्यान काळ थाय माताजीने सारो प्रसाद धरावामां आवे सांजे माताजीने दूध धरावामां आवे अने आपणे पण आ रीते એકટાણું ઉપવાસ કરીએ ભોંય પથારીએ આપણે સૂઈએ સાચું બોલીએ ઘણા બધા નિયમો છે એનું પાલન કરીએ બધું કરતા કરતા નવ દિવસ માતાજીનો પ્રસાદ થઈ જાય તો ઘણું સારું દેખાય મંદિરમાં ત્યારબાદ આજના દિવસનો શુભ રંગ શુભાંક અને શુભ દિશા પણ દર્શક મિત્રોને જણાવીશું આજના શુભાંકની જો વાત કરવામાં આવે તો નવ અંકની અંદર શુભત્વને આપવા વાળો આજનો જે અંક છે એ ચાર છે રંગની વાત કરવામાં આવે તો બે રંગ આજના દિવસ માટે ખૂબ જ સારા અને સફળતા અપાવે એક તો ઘેરો લાલ હોય મરૂન રંગ હોય એ આજના દિવસ માટે સારો લાભ કરાવડાવે સારા સમયની વાત કરવામાં આવે તો આમ તો આપણે કંઈ ઘટસ્થાપન ક્યારે કરવું જોઈએ આ પ્રશ્ન હોય તો દરેક વ્યક્તિને ચોકડિયા જોતા આવડે છે સારા ચોકડિયાની અંદર ઘટસ્થાપન કરી દીવો પ્રગટાવી માતાજીની પૂજા કરી શકાય પણ મધ્યાહન કાળે બપોરે 12 કલાકને 31 મિનિટથી 1 કલાકને 16 મિનિટ સુધી સામાજિક કોઈપણ કામકાજ કરવાના ધાર્મિક કોઈપણ પ્રકારના કામકાજ કરવાના હોય અથવા તો મનને પસંદ પડે એવા કામકાજ કરવાના હોય તો એના માટે આ સમય ઉત્તમ માનવામાં આવે છે રાહુકાળની વાત કરીએ તો બપોરના સમય 3 કલાકને 40 મિનિટથી 5 કલાકને 3 મિનિટ સુધીનો જે સમય છે એ રાહુકાળ છે રાહુકાળ દરમિયાન થોડું સાચવીને કામકાજ કરજો ઉત્તર દિશાએ શુભત્વને આપવા વાળી આજની આ દિશા બનશે સાથે સાથે પશ્ચિમ અને વાયવ્ય આ બંને દિશા અને ખૂણા એવા છે કે બને ત્યાં સુધી મુસાફરી ન થાય તો એ વધારે સારું રહેશે મકર રાશિ ખ અને જ અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકોએ આજના દિવસ માટે થોડુંક સાચવીને કામકાજ કરવાનું રહેશે જય ગણેશ મહેન્દ્રભાઈ શરૂઆત કરીએ હવે રાશિફળની તો પ્રથમ બે રાશિ મેષ અને વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે મેષ રાશિની વાત કરીએ તો અલય અક્ષરવાળા મેષ રાશિના જાતકો માટે આજે સ્વાસ્થ્યની બાબતમાં થોડી સાવધાની તો રાખવી જ રહી કારણ કે સ્વાસ્થ્યની બાબતમાં સંભાળીને કામકાજ કરવાનું રહેશે તમારે જ્યારે નિર્ણય લેવાનો હોય ત્યારે સ્વાર્થ રહિત નિર્ણય તમને લાભ કરાવડાવશે ખોટા નિર્ણયો નુકસાન ન કરાવે એના માટે ધ્યાન રાખજો નાણાકીય વ્યવહારમાં લેવડ દેવડ જ્યારે કરવાની હોય અથવા કોઈપણ પ્રકારે નાણાકીય વ્યવહાર કરવાનો હોય તો આજના દિવસ માટે થોડુંક સાચવું રહ્યું પરિવારના કામમાં વધારે વધારે ધ્યાન જ આપશો તો વધારે સારી સફળતા અને સારી સુખાકારી મળશે સવાર સવારમાં 10થી માંડી અને 1 વાગ્યા સુધીમાં અથર્વશીર્ષના 11 પાઠ કરીને દિવસની શરૂઆત તમે કરો ખૂબ જ સારી સફળતા તમને પ્રાપ્ત થશે હવે વૃષભ રાશિની વાત કરીએ બ વ ઉ અક્ષરવાળા જાતકો વૃષભ રાશિના જાતકો છે સ્વામી અને શુક્ર રાશિ મળીને આ બીજી રાશિ છે સંતાનના સ્વાસ્થ્યની બાબતમાં આજના દિવસ માટે થોડી કાળજી રાખવી પડશે કામકાજની અંદર કરવું જોઈએ પણ અબજસથી બચવાનું રહેશે આજના દિવસ માટે આવક અને જાવકનું પ્રમાણ કદાચ સમાંતર જળવાઈ રહે કોઈ પણ કામકાજની અંદર બંધાયેલા આજના દિવસ માટે રહો એવી પણ સંભાવનાઓ ચંદ્રબળના આધારે તમને દેખાઈ રહી છે જય ગણેશ તો દર્શક મિત્રો ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં હાલ સમય થઈ ગયો છે કે વિરામનો વિરામ બાદ અન્ય 10 રાશિ વિશે પણ ચર્ચા કરીશું ફોન લાઈન ખુલ્લી છે આપના પ્રશ્નોનું નિરાકરણ પણ લાવીશું
विराम बाद पुनः स्वागत है दर्शक मित्रों। भविष्य दर्शन कार्यक्रम में ज्योतिषाचार्य डॉक्टर महेंद्र भाई पंडे अपनी साथ उपस्थित है। महेंद्र भाई अन्य राशि विषय चर्चा करिए, परंतु तेनी पहला कॉलर जुड़े चुका है नवसारी थी सलोनी बेन, तेओने सांभळी लीए। जी सलोनी बेन। महेंद्र भाई जय गणी बेन। નવસારી। શું પ્રશ્ન હતો? એનો લગ્ન યોગ ક્યારે છે અને કઈ રાશિ સાથે? વિદેશ યોગ મેષાધિપતિ મંગળ ભાગ્યસ્થાનનો માલિક જે છે વૃષભ રાશિમાં અધિશત્રુ બની દસમા સ્થાનમાં બેઠો છે। વિદેશમાં લગ્નની શક્યતાઓ ઓછી દેખાય છે, સ્વદેશમાં લગ્નની સંભાવનાઓ પ્રબળ બને છે। હવે ચંદ્ર અને શનિના દ્વિદ્રાસક યોગના કારણે અત્યારે 29મું વર્ષ ચાલે છે, તો 4 મહિના પછી જ્યારે 30મું વર્ષ બેસશે પછી લગ્ન યોગની એક સારી શરૂઆત થશે। પણ એના માટે ખાલી એટલું કરવાનું છે, એક શનિના મંત્ર છે તો એ શનિ નીલાન જનસમા ભાસ રવિપુત્ર યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામી શનિશ્ચરમ। આના 23,000 મંત્રની જપ સંખ્યા કોઈ સારા વિપ્ર પાસે કરાવડાવી લેવામાં આવે અથવા તો જાતે કરવામાં આવે તો સારી સફળતા મળે। શનિવારના દિવસે પીપળાના થડમાં માટીના કોડિયામાં સરસિયાના તેલનો 4 મોઢાનો આડીવાટનો દીવો કરી અને શનિ સ્તોત્રના 27 પાઠ કરવામાં આવે તો પણ સારી સફળતા મળે। એક કાળો ઊનનો દોરો શરીરના માપનો લેવાનો અને જમણા હાથના કાંડે બાંધી દેવામાં આવે અને દર શનિવારે 91 ઉપવાસ કરવામાં આવે તો પણ એને સારી સફળતા મળે। જન્મસ્થાનથી પશ્ચિમ દિશામાં લગ્ન યોગની શક્યતાઓ પ્રબળ બને છે। કુંભ રાશિથી, મેષ રાશિથી, કર્ક રાશિથી અને મકર રાશિથી આ 4 રાશિથી સારું લેણું પણ દેખાય છે। પિતૃ શાંતિની પૂજા જો થાય તો વ્યવસ્થિત રીતે કરાવડાવી લેજો, કારણ કે એનાથી એના ભાગ્યમાં ખૂબ જ સારા ચડાવ ઉતાર જે અત્યારે આવે છે એના બદલે સારી સફળતાના ચિહ્નો તમને દેખાશે। જય ગણેશ। અનેક દર્શક મિત્રો જોડાઈ ચુક્યા છે ભાવનગરથી રોજિતાબેન। જી રોજિતાબેન, આપનો પ્રશ્ન જણાવશો। જય ગણેશ મહેન્દ્રભાઈ। રોજિતાબેન, ફોન એમ જ લાગી ગયો કે રોજ ટ્રાય કરતા હતા? ના, રોજ ટ્રાય કરતી હતી, આજે લાગ્યો છે સર। અચ્છા, કોના માટે પ્રશ્ન છે? મારા મમ્મી માટે પ્રશ્ન છે સાહેબ। જન્મ તારીખ? 13/5/1963। સમય? 2:54 રાત્રે, એટલે 12મીની રાત ને 13મીની સવાર, રવિવારની રાત્રિ, સોમવારની સવાર। હા, તારો શું પ્રશ્ન? જન્મસ્થળ? જન્મસ્થળ મુંબઈ, બોરીવલી વેસ્ટ। શું પ્રશ્ન હતો બે બાનો? સાહેબ, એની તબિયત છે ને બહુ વારે વારે નરમ ગરમ રહ્યા કરે છે અને રિપોર્ટ ને એવું કરાવીએ ને તો કઈ આવતું નથી, એટલે આમ વારે વારે એને કઈક ને કઈક હેલ્થ રિલેટેડ પ્રોબ્લેમ્સ આવ્યા જ કરે છે સર। પિતૃવંશે મૃતા એ ચ, માતૃવંશે ચ એ મૃતા, ગુરુ શ્વશુર બંધુનામ એ બંધવા બાંધવસ્તથા। ઘણી વખત આપણને ખબર ન હોય ને છતાંય ક્યાંક ને ક્યાંક આપણે પીડા અનુભવતી હોય, સ્વાસ્થ્યની બાબતની અંદર અને સંપત્તિની બાબતની અંદર, સંતતિની બાબતની અંદર આપણે હંમેશા ધ્યાન રાખીએ છીએ, કુંડળીના ગ્રહો સિવાય પણ પિતૃદોષને આપણે ધ્યાનમાં રાખતા હોઈએ છીએ। કારણ કે સામાન્ય રીતે પિતૃઓના અધૂરા રહેલા અરમાનો એના સંતાનોએ જ્યારે પૂરા કરવાના હોય ત્યારે ન થતા હોય, ત્રુટી રહેતી હોય ત્યારે એ શબ્દને આપણે પિતૃદોષ કહીએ છીએ, એ અધૂરા પૂરા કરવાની વાત છે, બીજું કાંઈ નથી, એમાં ટેન્શન લેવાની જરૂર નહીં। છઠ્ઠા સ્થાનમાં રાહુ બેઠેલો છે, મંગળ સાથે યુતિમાં, છઠ્ઠું સ્થાન રોગ અને શત્રુઓનું સ્થાન છે, પણ સાથે સાથે છઠ્ઠા, આઠમા અને 12મા સ્થાનમાં જ્યારે પણ રાહુ બેઠો હોય કુંડળીમાં ત્યારે પિતૃદોષ આપતો હોય છે, તો મને લાગે છે સ્વાસ્થ્યને સારો સુધારવો હોય તો પિતૃઓની આજ્ઞા પ્રમાણે ચાલવું પડે। તો પિતૃઓ શું કહે છે, સવારમાં આપણે ઉઠીએ ત્યારે સ્નાનાદિક કર્મથી પરવારી પાણીયારે દીવો કરવાનું રાખીએ, આડીવાટનો કરીએ ઉભીવાટનો કરીએ પણ દીવો હંમેશા પાણીયારે ઘીનો કરવો, આ વસ્તુને ધ્યાનમાં રાખવી। અર્ચિતા નામ મૃતા નામ એક સરસ મજાનો સ્તોત્ર છે, રૂચિ વિરચિત, ઇન્દ્રની પત્ની જે રૂચિ છે એને બનાવેલો પિતૃઓની પ્રસન્નતા માટેનો સ્તોત્ર છે। એ સ્તોત્રનો દર બુધવારના દિવસે 11 પાઠ કરવામાં આવે તો સ્વાસ્થ્યમાં એક સારો સુધારો એને જોવા મળે। 12મા સ્થાનમાં શનિ કેતુ સાથે યુતિમાં બેઠેલો હોવાના કારણે આ યોગને શ્રાપિત યોગ માનવામાં આવે છે, જેના કારણે સ્વાસ્થ્યને સુધારવા માટે થોડો ખર્ચ વધારે કરવો પડે, દવાખાના જેને કહીએ દવા દારૂ વધારે કરવો પડે, તો આ બાબતે પણ ધ્યાનમાં રાખી શનિ કેતુના શ્રાપિત યોગની પૂજા કરવામાં આવે, પિતૃ શાંતિની પૂજા કરવામાં આવશે તો ચોક્કસ સારી સફળતાની પ્રાપ્તિ થાય તેવા યોગ અહીંયા બની રહ્યા છે। કર્ક રાશિ છે એ છઠ્ઠા સ્થાનની રાશિ છે, એનો સ્વામી ચંદ્ર એ ધન રાશિમાં બેઠેલો છે, મતલબ ઝડપથી સ્વાસ્થ્ય સુધરે પણ એના માટે મનોબળ પણ મજબૂત હશે એટલું જ સ્વાસ્થ્ય એનું ઝડપથી સુધારા તરફ જશે। જય ગણેશ। અન્ય બે રાશિફળ વિશે ચર્ચા કરી લઈએ મહેન્દ્રભાઈ, મિથુન અને કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? યુગ્મ જેને કહેવાય પતિ પત્ની એને મિથુન કહેવામાં આવે છે, તો એ
राशि मिथुन तो राशि त्रीजी है, क छ अने घ अक्षर छे, स्वामी एनो बुध छे। आज सारा एवं धनलाभ ना योग दिखाई रहे, मतलब मेहनत करो ना तो परिणाम खूब सारी मळशे। आज दिवस माटे आकस्मिक धनलाभ, आकस्मिक धनलाभ नो मतलब यो ने खाटला मूता ने उपरथी कोई पोटलू नाखे ने आपणे जलसा करीए, पण वावेलू जे छे खबर नथी क्यां ने केटलू वावेलू छे, हे बहुनाम जन्म नाम अंते, पण छतां आजना दिवस माटे कंईक सारी फळनी प्राप्ति करावडावे, मन संतोष थाय एनो मतलब आकस्मिक धनलाभ। तो आवा योग आजना दिवस माटे मिथुन राशिना जातकोने देखाई रह्या छे। कोई पण लांबा समयना रोकाण जो करवानी इच्छा होय तो आजनो दिवस माटे थोड़ोक साचवीने करजो। आमे शेर बजार अत्यारे बधुं गगड़ी रह्युं छे, परिवारनो भरपूर सहयोग तमने प्राप्त थशे आजना दिवस माटे। मेहनत जेटली करशो एना प्रमाणमां सामान्य एटले के थोड़ोक फळ ओछुं मळे आवी शक्यताओ देखाई रही छे। थोड़ोक साचवीने कामकाज आ प्रमाणे करी लेजो। कर्क राशि, ड अने अ અક્ષરવાળા કર્ક રાશિના જાતકો, જેનો સ્વામી ચંદ્ર છે, રાશિ મંડળની આ ચોથી રાશિ છે। વડીલોના આશીર્વાદ તમને આજના દિવસ માટે લાભ કરાવડાવશે, ચાહે પિતૃઓના આશીર્વાદ હોય ચાહે વડીલોના આશીર્વાદ હોય, પણ તમારા માટે આજે લાભપ્રદ રહેશે। કોઈ પણ નજીકના સંબંધીઓનો સહયોગ મળે અથવા એની સાથે રહેવાનું મળે, ધંધાકીય ક્ષેત્રમાં એક સારી આવકના પણ યોગ ઉભા થઈ રહ્યા છે, સાથે સાથે વાહનના પણ સારા યોગ બની રહ્યા છે। વાહનમાં હરવા ફરવાનો હોય, મુસાફરી કરવાની હોય, અથવા તો વાહન ખરીદવાનું હોય, કોઈ પણ સારું કામકાજ કરવાનું હોય, તો આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ રહેશે। જય ગણેશ। તો દર્શક મિત્રો, સમય થઈ ગયો છે વધુ એક વિરામનો, વિરામ બાદ અન્ય આઠ રાશિ વિશે પણ જાણીશું અને આપના પ્રશ્નો પણ લઈશું। વિરામ બાદ પુનઃ સ્વાગત છે દર્શક મિત્રો ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં। જ્યોતિષાચાર્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પંડ્યા આપણી સાથે ઉપસ્થિત છે। મહેન્દ્રભાઈ, બે કોલર જોડાઈ ચુક્યા છે, પરંતુ તેની પહેલા બે રાશિ લઈ લઈએ। સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? સિંહ રાશિની વાત કરીએ તો મ અને ટ અક્ષરવાળા જાતકો એ સિંહ રાશિના જાતકો છે। મિત્રો, આજના દિવસ માટે ભાગ્યોદય માટે સારી અને ઉજળી તકો મળે, કારણ કે નવરાત્રિની શરૂઆત માતાજીની પૂજાથી આરંભ કરશો તો આજનો દિવસ અને આગામી વર્ષ પણ તમારા માટે ખૂબ જ શ્રેષ્ઠ રહેશે। કોઈ પણ નિર્ણયો લેવાના આવે ત્યારે સમજી વિચારીને લેવા। હા, મિત્રો સાથે થોડોક મતભેદ થાય તેવી સંભાવનાઓ દેખાય છે, મુસાફરીના યોગ પણ બની રહ્યા છે, પણ વર્તમાન સમયને ધ્યાનમાં રાખી અને આ રીતે મુસાફરી ફિઝિકલ રીતે ન થાય એના માટે થોડી કાળજી રાખીને આગળ વધજો, તમારા માટે આજનો દિવસ શ્રેષ્ઠ રહેશે। કન્યા રાશિની વાત કરીએ, પઠ અને ણ અક્ષર છે, તો કન્યા રાશિના જાતકો માટે આજના દિવસ માટે આરોગ્યની બાબતમાં થોડું સાચવીને કામકાજ કરવાનું રહેશે। પ્રતિસ્પર્ધીથી થોડીક સાવધાની રાખવી પડશે, ક્યારેક ઊંઘતા ન ઝડપાઈ જઈએ એના માટે થોડું ધ્યાન રાખવું પડશે। કોઈ પણ રોકાણમાં થોડી કાળજી લેવજો। નોકરિયાત વર્ગને આજના દિવસ માટે કામકાજની અંદર થોડીક મહેનત વધે આવી શક્યતા છે। હસતા હસતા કરો તો એ તમારે કરવાનું છે, રોતા રોતા કરો તો એ તમારે કરવાનું છે, તો હસતા હસતા કેમ ના કરીએ, આ વસ્તુને ધ્યાનમાં રાખીને આજના દિવસને પસાર કરજો, બહુ મજા આવશે। જય ગણેશ। મહેન્દ્રભાઈ, એક દર્શક જોડાઈ ચુક્યા છે અમરેલીથી, નેહાબેન, તેઓનો પ્રશ્ન સાંભળી લઈએ। જી નેહાબેન, જય ગણેશ। જય ગણેશ નેહાબેન, મારી એક બેન છે ને, મેરેજ વિશે પૂછવું હતું મારે। એક જ બેન છે, બીજી એક બે બેન છે? એક જ છે। તમે એક? હા, તમે નાના કે મોટા? હમ, તમે નાના બેન કે મોટા બેન? હા, હું નાની છું। અચ્છા, તમારે તમારા મોટા બેન વિશે એમ કહેવાય? હા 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 હા, મોટા બેન વિશે કેમ ગભરાવ છો? આટલા બધા શાંતિથી બોલાવો, તમે તો ઘરે બેઠા બેઠા બોલવાનું છે। હા, જન્મ તારીખ? જન્મ તારીખ છે 7/4/93। ફરથી કોઈ એક વખત બેન? 7/4/93। 7/4/93 સમય? સવારે 8:30 8:30 અને જન્મ સ્થળ? ફતેપુર। અચ્છા, બેન ના લગ્ન માટે પૂછવું છે આપે? હા હા। ક્યારે થશે? હા, એકે વખત સગપણ થયેલું? અચ્છા, તો એક પહેલા તો આપણે એના માટે કુંભ વિવાહ કરાવડાવી લેશું, કારણ કે 8મા સ્થાનની અંદર વૃશ્ચિક રાશિનો રાહુ છે। હવે 7મું સ્થાન એ શુક્રનું સ્થાન છે, શુક્રનું સ્થાન એ શુક્ર 12મા સ્થાનમાં સૂર્ય સાથે યુતિમાં, એનો મતલબ એમ કે પાત્ર મનપસંદ જ્યાં સુધી ના મળે ત્યાં સુધી લગ્ન ન કરો, આવો નિર્ધાર હોય। છોકરાઓ તો ઘણા જોયા હોય આપણે, પણ આપણું મન ના ઠર્યું હોય અને એના કારણે આપણે હા ના પાડી હોય, આવું બનવાની સંભાવનાઓ દેખાય છે। પણ મીન રાશિનો શુક્ર તમને નિરાશ નહીં કરે બેનને, સારામાં સારું પાત્ર આપશે, ભગવાને નક્કી કરેલું જ છે। અને આ પાત્ર ક્યારે મળે તો જૂનથી શરૂ કરો અને આગામી 2022ના ફેબ્રુઆરી મહિના પહેલા પહેલા સારા સમાચાર તમને મળે આવી શક્યતાઓ દેખાઈ રહી છે। પણ ત્યાં સુધી શું કરવું તો જેના કારણે સારા પાત્ર મળે, કારણ કે દર્પણમાં આપણે જોઈએ અને મોઢું ચોખ્ખું ન દેખાય તો દર્પણને ફોડી નથી નાખતા, કાચને સાફ કરતા હોઈએ છીએ। એ પ્રમાણે ભાગ્યના આધારે, કર્મના આધારે ગ્રહ બળો જ્યારે નબળા પડતા હોય ત્યારે આપણે એનું યોગ્ય નિવારણ કરતા હોઈએ છીએ। તો દર શુક્રવારના દિવસે કુળદેવીને ખીરમાં પ્રસાદ ધરાવો, ખીરનો પ્રસાદ ધરાવો, એક વસ્તુ આ। બીજી વસ્તુ છે, સાયંકાળે કુલેર બનાવી અને માતાજીને પ્રસાદ તરીકે શુક્રવારના દિવસે ધરાવી શકાય। સર્વ મંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, અથવા ઓમ હ્રીમ મહાદુર્ગાય નમઃ
आ मंत्रना त्रण माळा पांच माळा के अग्यार माळा करी अने सारी प्रार्थना माताजी ने करी शकाय कि मने सारो भरथार प्राप्त थाय मने सारो पति मळे तो आ प्रमाणे करवाथी माताजी प्रसन्न थशे शुक्र मजबूत बनशे अने सारू पात्र मळशे जन्म ज्यां थयो छे त्यांनी पश्चिम दिशामां लग्न योगनी शक्यताओ अहीं देखाई रही है तुला राशिथी धन राशिथी मीन राशिथी अने कन्या राशिथी खूब ज सारू लेणुं पण छे एक आ कुंभ विवाह करावडावी लेजो जरा आगळ वधवानी तको सारी मळशे जय गणेश अनेक दर्शक मित्र जोड़ाई चुक्या छे राजकोट थी प्रभाबेन जी प्रभाबेन आपनो प्रश्न जणावशो हेलो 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 अनेक दर्शक जोड़ाई चुक्या छे अमरेली थी आरतीबेन जी आरतीबेन हेलो आरतीबेन हेलो जय गणेश हाँ मारा बाबा विषे पूछू छू जन्म तारीख 11/8/2007 समय सार एटले पहेला ढोरण नाखी सार के जन्म समय के दस नी फोन लगाती थी महेंद्र भाई ना हारू करी लागी गयो ने बेन जन्म नो समय बाबा नो ધંધો કરવો છે વેપાર કરવો છે શેર બજાર માં બહુ પૈસા રોકે છે મ્યુચ્યુઅલ ફંડ ને એમાં પૈસા રોકે છે હવે જુઓ ધંધાકીય ક્ષેત્રમાં સારી સફળતા માટે બે કેન્દ્રના અને ત્રિકોણના સ્થાન મજબૂત હોવા જોઈએ એમાં એક સ્થાન ભાગ્ય સ્થાન છે પૈસો ક્યાંથી આવશે પૈસો કેવી રીતે ટકશે અથવા શેના દ્વારા લાભ થશે હવે શુક્ર અહીંયા કુંડળીમાં ભાગ્ય સ્થાનનો માલિક દસમા સ્થાનમાં વ્યવસાયના ક્ષેત્રમાં તમે કહી દો મ્યુચ્યુઅલ ફંડ હોય શેર બજાર હોય અથવા તો આકસ્મિક આવા ધનલાભના કોઈ યોગો ઊભા થતા હોય એવા ક્ષેત્રની અંદર એને સફળતા અપાય પણ સાથે સાથે આ વસ્તુને પણ ભૂલવાની નહીં શનિ અને ચંદ્ર વિષયો પણ બનાવે છે ક્યારેક ક્યારેક દૂધને આપણે ચૂલા પર મૂકી દઈએ અને આખું તપેલું ભરાઈ જાય એટલે આપણને એમ થાય કે દૂધ તો પાસે નતું તો શેર ક્યાંથી થઈ ગયું પણ બાકીનો જે પોણો શેર છે ને ઉભરો હોય પછી ઉભરો જયારે ઠરી જાય ત્યારે ખબર પડે દૂધ તો પાસેમાંથી ઓછું થઈ ગયું બળી ગયું એ પ્રમાણે ધન સંપત્તિ મેળવવી અઘરી હોય છે વપરાય છે પાણીની જેમ તો આ બાબતે ચંદ્ર અને શનિ આપણને સૂચવી રહ્યો છે કોઈ પણ જયારે કામકાજ કરવાનું હોય ત્યારે થોડુંક સાચવીને કરવું પાંચ માણની સલાહ લેવી અથવા તો સારા બે મિત્રોનો સંસર્ગ રાખીને કામકાજમાં આગળ વધવું એક વસ્તુ જરૂરી છે ધંધાકીય ક્ષેત્રમાં સારી સફળતા માટે ચંદ્ર અને શનિના વિષયોગના દોષનું વિધિવત નિવારણ પાઠાત્મક લઘુરુદ્ર સાથે જો કરાવડાવી લેવામાં આવે તો પણ સારી સફળતા મળે ગુરુ મંગળ સાથે 12મા સ્થાનમાં છે પરિણામ તો સારા આપશે પણ સાથે સાથે મંગળ ક્યારેક ક્યારેક આક્રમકતા એટલે ઉતાવળિયા નિર્ણયો કરાવડાવે અને પછી નુકસાન થાય આ ન થાય એના માટે કાળજી રાખીને આગળ વધજો ખૂબ સારી સફળતા અપાવશે 8મા સ્થાનમાં રાહુ છે એ પણ સૂચવી રહ્યો છે કે થોડું જો ધીરેથી કામકાજ કરવામાં આવે તો 2-3 વર્ષ પછી એને ખૂબ જ સારી સફળતા મળશે જય ગણેશ અનેક દર્શક પાટનગર ગાંધીનગરથી જોડાઈ ચૂક્યા છે નરેશભાઈ જી નરેશભાઈ આપનો પ્રશ્ન જણાવશો હા જી સર મારા બાબાનો પ્રશ્ન જન્મ તારીખ 6/6/1995 સમય 12-5 ની વચ્ચે રાત્રે હા જી બરોબર એટલે કયો વાર આવે છે એટલે સોમવાર લગતા હતા પણ 11 સોમવાર ની રાત ને મંગળવાર નું પરોળ્યું હા ને જન્મ ની રાશિ આવે સિંહ મકર નક્ષત્ર જેઠ મહિનાના સુદ ની હાથ અમને સોમવાર ની રાતે જન્મ હા જી શું પ્રશ્ન હતો લગ્ન નથી મેળવતો કે તમે જોયા કેટલા છોડી જોઈ જોઈ તો 45-46 શું જોયું એટલું બધું તમે 45-46 છોડ્યું માં કોઈ મેળ જ નથી આવતો પણ હું તમને કારણ બતાવું અહીંયા કે શુક્ર અને સૂર્ય ભેગા બેઠેલા હોય છે તો અહીંયા સૂર્ય શુક્રની યુતિ વૃષભ રાશિમાં બુધ સાથે જોડાયેલી ચોથા સ્થાનમાં ચોથું સ્થાન સુખ સ્થાન છે 7મા સ્થાનથી 10મું સ્થાન છે હવે મંગળ અહીંયા આપણે કહીએ ને કે મંગળ દોષ છે તો એનો મતલબ સિંહ રાશિનો મંગળ તો વધારે દોષકારક બન્યો ચંદ્ર સાથે જોડાયેલ લક્ષ્મી યોગ કરે પણ ધાર્યું પાત્ર આપણને ન મળે તમે કહ્યું 40-45 છોકરીઓ જોઈ સ્વાભાવિક છે કુંડળી એવું બતાવી રહી છે તો હવે શું કરું તો વૃશ્ચિક રાશિની અંદર ગુરુ છે 10મા સ્થાનમાં હવે વૃશ્ચિક રાશિમાં જ્યારે ગુરુ હોય ત્યારે મેષ રાશિમાં ગુરુ હોય ત્યારે અથવા સિંહ રાશિમાં ગુરુ હોય ત્યારે એ બૃહસ્પતિ લગ્ન યોગમાં વિલંબ કરાવડાવે સ્વાભાવિક છે તો એના માટે બૃહસ્પતિ શાંતિ કરાવી રહી બીજી વસ્તુ તમને કહું દાંપત્યનો કારક શુક્ર છે મતલબ પસંદગીનું પાત્ર મળશે સારું પાત્ર મળશે વર્તમાન સમય અત્યારે 26મું વર્ષ ચાલે છે દશાની પ્રસ્તુતિ જોઈએ તો 2021ના 8મા મહિનામાં 13મી તારીખ પછી સૂર્યની મહાદશા એની પૂરી થાય છે અને ચંદ્રની મહાદશા શરૂ થાય છે
અને ચંદ્ર કુંડલીમાં બેઠેલો છે સિંહ રાશિમાં અને પણ સાતમા સ્થાનમાં, મતલબ કે 2021 ના આઠમા મહિના પછી લગ્ન યોગની સંભાવનાઓ છે. પાછું પકડતા નહીં હોય કે મારે તમે કીધું તું કેમ ના થયું, પા તો કુંડળી કે એટલે મારે તમને કહેવું પડે, બાકી કુંડળીને ખોટું લાગે તમને સારું ના લાગે. પણ જન્મ સ્થાન જ્યાં છે ત્યાંથી પૂર્વ દિશામાં તમે છોકરી માટે સારી પસંદગી કરજો. બીજું સિંહ રાશિ મ અને ટ અક્ષર, તુલા રાશિ ર અને ત અક્ષર, ખ અને જ એટલે મકર રાશિ અને ડ અને હ એટલે કર્ક રાશિ, આ ચાર રાશિથી સોનું સારું લેણું દેખાય છે. પસંદગીનું પાત્ર મળશે, વિશેષ કોઈ ચિંતાની જરૂર નથી, ફક્ત બૃહસ્પતિ શાંતિ કરાવડાવી લેજો. જય ગણેશ. મહેન્દ્રભાઈ, અન્ય બે રાશિ વિશે જાણી લઈએ. તુલા અને વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? આ ચોખ એટલા માટે કરવી પડે છે જી, નહીં તો પાછા લખી રાખે અને પાછા આપણને ટીવીમાં જ ફોન કરે, મારા તમે કીધું તો આઠમા મહિના પણ લગ્ન થયા નહીં, જાણે આપણે એમાં રૂકાવટો ડાલતા હોય ને એમાં આપણને ખખડાવે પાછા. પણ તુલા રાશિ એટલે અને તો જેના અક્ષર સેવા જાતકો માટે આજના દિવસ માટે કોઈ પણ કામ ભાગીદારી વાળા કરવાના હોય તો સારા લાભની સંભાવનાઓ દેખાશે આજના દિવસ માટે. ધંધાકીય વ્યવહારમાં પણ લાભની સંભાવનાઓ દેખાય છે. દાંપત્ય જીવનમાં થોડી ચણભણ રહેશે, લેવડ દેવડમાં થોડી કાળજી રાખીને આગળ વધવું એ પણ આપણા માટે ખૂબ જ જરૂરી છે. પણ એકંદરે તુલા રાશિવાળા જાતકોને આજનો દિવસ સારો રહેશે. વૃશ્ચિક રાશિ ન અને ય અક્ષરવાળા વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસ માટે રોગ અને શત્રુઓ તરફથી થોડી સાવધાની રાખવી પડશે. શેર બજારમાં સારો લાભ થાય, વ્યવસાયની અંદર કોઈ સારા અને નવા કોન્ટ્રાક્ટ મળે એવા પણ યોગ બની રહ્યા છે. સાથે સાથે યાત્રા પ્રવાસના પણ યોગ આજના દિવસ માટે વૃશ્ચિક રાશિના જાતકોને દેખાઈ રહ્યા છે. જય ગણેશ. અન્ય એક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે બોરસદથી, નરેન્દ્રભાઈ. જી નરેન્દ્રભાઈ, જય ગણેશ. જય ગણેશ નરેન્દ્રભાઈ. હા, મારા બાબા વિશે પૂછવું છે. એનો જન્મ તારીખ છે 25/7/2005. સમય મારા બાબા વિશે પૂછવું છે. જય ગણેશ. 25/7/2005 સમય કેટલા વાગે? બપોરે 1:05. 13:05. જન્મસ્થળ? જન્મસ્થળ બોરસદ. બોરસદ વિરસદ વાળું? બોરસદ. હા, બપોરે 1:05. શું પ્રશ્ન હતો બાબાનો? બપોરે 1:05. પ્રશ્ન શું હતો? જન્મસ્થળ બોરસદ. હવે આગળ વધશો? અને એના અભ્યાસમાં સાહેબ કેવું છે જાણવું છે. એ અત્યારે 12 સાયન્સમાં છે. બસમાં બેઠા હોય અને ભીડ વધારે હોય એટલે ઘણી વખત ટિકિટ કપાતા કપાતા તો સ્ટેશન આવી જાય એવું બને, પછી કંડક્ટરને ઉભા ઉભા પૈસા આપવા પડે, આવું કંઈક ક્યારેક ક્યારેક થતું જોવા મળે છે. દર્શક મિત્રો, જ્યારે પણ આ પ્રશ્ન પૂછતા હોય ત્યારે તમારા ટીવીના વોલ્યુમને સહેજ ધીમો કરજો, અમારી સાથે વાત કરવા પ્રયત્ન કરજો જેના કારણે બીજા કોઈ ડિસ્ટર્બ ન થાય. અભ્યાસની બાબતની અંદર કુંભાધિપતિ શનિ, શનિ સાતમા પાંચમા સ્થાનનો માલિક બની કર્ક રાશિમાં અધિશત્રુ બને છે, મતલબ ટફ છે. અભ્યાસની અંદર થોડીક એને ધીરજથી કામકાજ કરવું પડશે, ધીમી ગતિએ સફળતા મળશે. મતે માતા પિતાએ વધારે એના પર પ્રેશર પણ ન કરવું. જે પ્રમાણે અભ્યાસની પસંદગી કરીને આગળ, કારણ કે હજીને 16મું વર્ષ ચાલી રહ્યું છે, 17 અને 18 બે વર્ષ એના માટે ખૂબ જ મહત્વના છે અભ્યાસ માટે. અને એવા સમયે મકર રાશિની અંદર પરિભ્રમણ કરતો શનિ 2021ના જાન્યુઆરી મહિના સુધી રહેવાનો છે. તો આ મકર રાશિનો જે શનિ છે ચોથા સુખસ્થાનમાં છે, વિદ્યાસ્થાનથી 12મું સ્થાન છે. આમ તો ઘણા જ્યોતિષીઓના મતે ચોથા સ્થાનને પણ વિદ્યાનું સ્થાન માનવામાં આવે છે, સફળતા અપાવશે. પણ કર્ક રાશિની અંદર બેઠેલો આ શનિ મહારાજ ધીમી ગતિએ સફળતા અપાવશે, થોડીક સાવધાની રાખીને આગળ વધવું રહેશે. શનિ અને સૂર્ય આ બંને જયારે કુંડળીમાં ભેગા થાય ત્યારે આ યોગને સંઘર્ષ યોગ કહેવામાં આવે છે, મતલબ વિદ્યા અભ્યાસમાં સંઘર્ષ વધારે કરવો પડે, અથવા તો દેવ સાનિધ્ય કરતા સૂર્ય અને શનિના સંઘર્ષ યોગના દોષનું વિધિપૂર્વક નિવારણ કરાવવામાં આવે તો સારી સફળતા મળે. મેષ રાશિનો મંગળ આગળ જતા વિદ્યા પ્રાપ્તિની ખૂબ જ સારી તકો આપશે. ભાગ્યસ્થાનનો માલિક જે બુધ છે સૂર્ય સાથે બેઠેલો છે, 12મા ધોરણ પછીના અભ્યાસક્રમની અંદર સારી સફળતાના ચિહ્નો એના દેખાઈ રહ્યા છે. પણ સૂર્ય અને શનિના સંઘર્ષયોગની પૂજા ખાસ કરાવડાવી લેવી એના માટે જરૂરી બનશે. જય ગણેશ. અનેક દર્શક જોડાઈ ચૂક્યા છે અમદાવાદથી, કુસુમબેન. જી કુસુમબેન, આપનો પ્રશ્ન જણાવશો. હેલો. જય ગણેશ. જય ગણેશ. હા જી. મારા બાબા વિશે પૂછવું છે. બોલો. 13/9/1992. સમય? સમય 6:30 થી 7 વાગ્યા સુધી. સવારમાં? સવારે. બરાબર. જન્મસ્થળ? જન્મસ્થળ અમદાવાદ, બાપુનગર. બાપુનગર અમદાવાદ. શું પ્રશ્ન હતો બાબાનો? એને છે ને નોકરીમાં, સરકારી નોકરી ક્યારે મળશે? હવે 29 વર્ષ તો થયા, સરકારી નોકરી ક્યારે ચાલુ કરશે? સરકારી જોબ મળશે અને લગ્ન ક્યારે? શું કરે છે? એ વાંચે છે, તૈયારી કરે છે. હજી તૈયારી કરે, અડધી ઉંમર સુધી. તો પછી હવે મને લાગે છે ધનરાશિનો રાહુ આગળ પ્રગતિ માટે દર બુધવારના દિવસે તમે બાબાને કહેજો પીપળે જળ ચડાવે. જળ ચડાવે એટલે ખાલી નકરું પાણી નહીં લેવાનું, પાણીની અંદર થોડા ચંદનના છાંટા નાખે, ઉપર થોડા ચોખા પધરાવે, એ ઉપરાંત કોઈ પણ લાલ પુષ્પો હોય પુષ્પ અંદર નાખે,
आ बधुं भेगू करी अने ए चढ़ावे तो एने सारी सफलता मळे। साथे साथे भगवान जनार्दन वासुदेव नुं नाम स्मरण करे तो ओम जनार्दन वासुदेवाय नमः आ मंत्र बोलता बोलता जड़ चढ़ावीने पीपळानी प्रदक्षिणा करे, पितृओने याद करे तो एना क्षेत्रमां एने सारी सफलता मळे। बीजी वस्तु, शनि महाराज मकर राशिना छे, मतलब सरकारी नौकरीनी अंदर थोड़ी सफलता अपावे, पण सातमा स्थाननो मालिक छठ्ठा स्थानमां छे, हनुमान चालीसानुं पारायण करे, सुंदरकांडनो पाठ करे, शनि महाराजनी स्तुति करे अथवा तो शनि मंत्रनो जाप करे तो पण एने सारी सफलतानी प्राप्ति अहीं देखाय रही छे। પણ હવે એને કહેજો કે ઉંમર થઈ જાય ને પછી ઘોડે ચડવાનું થાય ને તો તકલીફ પડે લગ્નની અંદર, એના કરતા સમયસર જો ઘોડો મળી જાય અને કન્યા મળી જાય તો ઘોડે ચડવાની મજા આવે અને જલ્દી જલ્દી લગ્ન થઈ જાય। નોકરીમાં પણ બેન આવું છે, પ્રિપેરેશન કરતી વખતે, તૈયારી કરતી વખતે ધ્યાન રાખવાનું છે કે બીજું પણ કામ ઘણું બધું કરવું જરૂરી છે, કારણ કે 23 વર્ષનો યુવાન જયારે ઘરમાં બેઠો હોય ત્યારે 23 થી 33 વર્ષ દરમિયાન કંઈક ને કંઈક એનામાં જે પડેલી હોય આવડત એને બહાર એને ખોલવી જોઈએ અને કામકાજ એને કરવું જોઈએ, તો જ એને આગળ જતા બીજી સફળતા મળે। ચાણક્ય સૂત્રનો આ નિયમને ધ્યાનમાં રાખો કે એક પગ સ્થિર થાય પછી જ બીજો ઉપાડો, આ જીવનને જો ધ્યાનમાં રાખીને આગળ વધાય ખૂબ જ સારું સુખ મળે। જય ગણેશ। તો દર્શક મિત્રો, સમય થઈ ગયો છે વધુ એક વિરામનો, વિરામ બાદ અન્ય ચાર રાશિ વિશે પણ જાણીશું, આપના પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરશું અને મહેન્દ્રભાઈ આપણે માતાજીનો એક સુંદર પરચો પણ જણાવશે। વિરામ બાદ પુનઃ સ્વાગત છે દર્શક મિત્રો, ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં જ્યોતિષાચાર્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પંડ્યા આપણી સાથે ઉપસ્થિત છે। મહેન્દ્રભાઈ, અન્ય બે રાશિ વિશે જાણી લઈએ, ધન અને મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? ધન રાશિની વાત કરીએ તો ભ ધ ફ અને ઢ જેના અક્ષર છે ધન રાશિ વાળા જાતકો માટે આજના દિવસ માટે જે લોકોને બુદ્ધિ શક્તિ દ્વારા કામ કરવાનું છે, લોકો બૌદ્ધિક છે, એ લોકોને આજે કદાચ મહેનતનું સારું પરિણામ દેખાઈ રહ્યું છે, મતલબ સારા પરિણામ મળશે આજના દિવસ માટે। કર્મક્ષેત્ર ઉજ્જવળ છે, મતલબ કે વ્યવહારની અંદર, વ્યવસાયની અંદર ઉજળી તકો અને સારી તકો મળશે, નવી તકો મળશે, સમય અનુકૂળ દેખાઈ રહ્યો છે, મતલબ કામકાજની કદર આજના દિવસ માટે થાય, સાથે સાથે માન પણ વધે એવા સારા કામ આજે ધનરાશિના જાતકોના દેખાઈ રહ્યા છે, એકંદરે આજનો દિવસ આ પ્રમાણે સારો છે। મકર રાશિની વાત કરીએ, ખ અને જ અક્ષરવાળા મકર રાશિના જાતકો માટે કોની સેવા કરવાથી લાભ થાય, તો માતાની સેવા કરવાથી આજના દિવસ માટે સારો લાભ થાય, પરિવાર સાથે પ્રેમ કેળવાય આજના દિવસ માટે, સારા કામમાં સારા યાત્રાનું આયોજન પણ કરી શકાય, ખોટા ખર્ચાઓમાં પણ વધારો થવાની સંભાવનાઓ છે, થોડુંક સાચવીને આમાં થોડુંક ચાલી લેવું। જય ગણેશ। મહેન્દ્રભાઈ, અંતિમ બે રાશિ કુંભ અને મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? કુંભ રાશિની વાત કરીએ તો ગ અને સ અક્ષર છે કુંભ રાશિવાળા જાતકોને આજના દિવસ માટે ઘરમાં જે વડીલ વર્ગ હોય એના દ્વારા ઉત્તમ લાભની સંભાવનાઓ દેખાય છે, સંપત્તિને લગતા કામકાજની અંદર એક સારો સહયોગ મળે, વ્યવસાયમાં સામાન્ય સમસ્યાઓનો સામનો કદાચ આજના દિવસ માટે કરવો પડે, મહેનત જેટલી કરશો એટલું જ સારું પરિણામ, સારું ફળ આજના દિવસ માટે કુંભ રાશિના જાતકોને મળશે। મીન રાશિ, દ ચ જ અને થ જેના અક્ષર છે જાતકો માટે ધનનું સારું સુખ મળશે, પરિવારમાં થોડો તનાવ રહેશે, નાના મોટા રોકાણ લાભ કરાવડાવે તેવી સંભાવનાઓ છે, જમીનને લગતા કામકાજની અંદર સારા ફાયદાના યોગ પણ આજે મીન રાશિના જાતકોને દેખાઈ રહ્યા છે। જય ગણેશ। તો મહેન્દ્રભાઈ, આજથી ચૈત્રી નવરાત્રીનો શુભારંભ થઈ ગયો છે, જે સાધક છે તે માં જગદંબાની આરાધના ઉપાસના તો કરશે તે, પરંતુ ઘણીવાર નથી કહેવામાં આવતું કે ચમત્કારને જ નમસ્કાર હોય છે, એટલે કે ઘણા મનુષ્ય ત્યારે કળિયુગની વાત કરવામાં આવે તો ક્યારેક ઈશ્વરનો ચમત્કાર થાય ત્યારબાદ જ નમસ્કાર કરતા હોય છે, તો કેટલાક એવા પરચાની વાત કરશો, દ્વાપર યુગ છે કે ત્રેતા યુગ છે તેમાં તો માતાજી પોતાનો પરચા બતાવતા હતા, પરંતુ વર્તમાન સમયમાં આપને કોઈ એવો અનુભવ થયો હોય પરચા વિશે જે આપ દર્શકોને જણાવવા ઈચ્છો? સામાન્ય પરચો એટલે એનો મતલબ એવો થાય કે જે આપણે બુદ્ધિને નથી રૂચતું, બુદ્ધિને રૂચતું એટલે આપણે બુદ્ધિમાં મગજમાં નથી આવતું, એટલે આપણે એને શું કહીએ, દેવીનો એક દેદીપ્યમાન અનુભવ એટલે પરચો। આપણે બહુ વાત ન જે વૈદિક કાળની અંદર શંકરાચાર્યજી મહારાજ, મને નથી લાગતું કોઈ વ્યક્તિ શંકરાચાર્યજી મહારાજને ન ઓળખતું હોય, હવે શંકરાચાર્યજી મહારાજને વેદ પારંગત ચાર મઠની સ્થાપના ચાર દિશાઓમાં કરી અને ધર્મની ધજાને ફરકાવી અને વૈદિક પ્રારંભ જે કહેવાય પંચાયત અને દેવતા ગણપતિ શિવ વરિ ભાસ્કર અંબાનો પંચાયત દેવતાનો પરચો આપ્યો અને સનાતન સંસ્કૃતિને પ્રબળ બનાવી, હવે આવા શંકરાચાર્યજી મહારાજના જીવનમાં આપણે કહીએ ને એક ગતિથી બીજી ગતિ, બીજી ગતિ ત્રીજી ગતિ, એ શાક્ત સંપ્રદાય જેને કહેવાય ને એનો ક્યાંક વિરોધ એમના મગજની અંદર મનની અંદર હતો કે શક્તિ કોઈ છે જ નહીં, કારણ કે બ્રહ્મ સત્યમ જગત મિથ્યા, આ એક સાવ સાદું સૂત્ર છે કે આ બ્રહ્મ જગતની અંદર સત્ય છે, બાકી બધું આખું જગત મિથ્યા છે, માતાજી કંઈ છે જ નહીં, પરચો કંઈ હોય જ નહીં, આવા વિચાર સાથે મંડન મિશ્ર સાથે જ્યારે ચર્ચા કરવા માટે શંકરાચાર્યજી મહારાજ નીકળ્યા, એવા સમયે અમુક અરણ્ય એટલે જંગલમાંથી નીકળવા, આ એક લખેલી વાત મેં વાંપડી છે, જંગલમાંથી નીકળવાનું થયું, જંગલમાંથી નીકળતી વખતે આવો ચૈત્ર મહિનાનો તાપ હશે, ઉપર પડતો તડકો, નીચે એક જંગલમીન તાપે, હવે આની વચ્ચેથી ચાલવાનું અને એમાં કંઈક એવો થઈ ગયું કે શરીરની અંદર પાણી સુકાવા માંડ્યું, ઝાડા ઉલટી કે જે કંઈ થયું હશે તે ડાયરિયા ટાઈપનું, તો શરીર આવ અશક્ત બની ગયું,
હવે એવા સમયે જંગલની અંદર બાવળ સિવાય કોઈ કોઈ વનસ્પતિ કોઈ ઝાડ નહોતા. હવે શું કે તો બાવળના છાંયડે આમ આમ હવે પહોંચાશે નહીં આગળ આવા એક શરીરને અસ્વસ્થ બની. અને શંકરાચાર્ય મહારાજ જયારે ત્યાં બેઠા હતા અને એવા સમયે આ કોઈ 14 વર્ષની નાનકડી દીકરી હાથમાં પાણી લઈ અને શંકરાચાર્યજી મહારાજની પાસે આવીને કહ્યું બાપા પાણી પી લ્યો. એટલે શંકરાચાર્યજી મહારાજને પહેલા તો તરસ એટલી બધી લાગેલી કે પાણી પોતે પી લીધું. પાણી પીધા પછી થોડી સાતા મળી સંતોષ થયો. પછી દીકરીને હામું જોઈને પૂછ્યું કે દીકરી આવા નિર્જન અરણ્યની અંદર જંગલની અંદર 14 વર્ષની તું દીકરી છે તને બીક નથી લાગતી તું એકલી કેમ ફરે. ત્યારે દીકરીએ જવાબ આપ્યો કે બાપા તમે તો મારા મતનું ખંડન કરવા માટે જઈ રહ્યા છો મારે શું શું પરિચય આપવાનો. વિચાર કરો શક્તિ કયા સ્વરૂપે આવે છે કાંઈ નક્કી નથી હતું. આ જ મોટો પરચો છે. દીકરી ઘરમાં દેદીપ્યમાન હોય ને તો આ દીકરી માતાજીનું સ્વરૂપ છે આ જ મોટો પરચો છે. ઘરમાં લક્ષ્મી સ્વરૂપે કન્યા આવે આ જ મોટો પરચો છે. માતા આખા ઘરને હાચવે આનાથી વધારે મોટા પરચાની કઈ જરૂર. બેન હંમેશા ગમે ત્યાં રહેતી હોય છે ત્યાં ભાઈનું પોતાના પતિનું ભલું ઈચ્છે અને સારું કામ કરે આનાથી વધારે કયા પરચા હોઈ શકે. પણ અને એ સમયે શંકરાચાર્ય મહારાજની આંખ ખુલી ગઈ અને જગન માતર માત તવ ચરણ સેવા રચિતા નવા દત્તમ દેવી દ્રવિંડમપિ ભૂયસ્તવમયા એવો સરસ માતાજીને કહ્યું કે કુપુત્રો જાયત ક્વચિતપિ કુમાતા ને ભવતી. મા દીકરો કુપાત્ર થઈ શકે પુત્ર કુપુત્ર થઈ શકે પણ માતા કોઈ કુમાતા થતી નથી. અને આ ભવાની અષ્ટકનું જે સ્તોત્ર છે એ શંકરાચાર્યજી મહારાજ એમ કહેવાય છે ત્યારે રચના કરી અને માતાજીના ગુણગાન ગાયા. આ માતાજીના પરચય આવે આનાથી વધારે પરચો કયો સારો જોઈએ. જય ગણેશ. તો ચોક્કસ દર્શક મિત્રો હાલ સમય થઈ ગયો છે વધુ એક વિરામનો. વિરામ બાદ અંતિમ તબક્કામાં વાત કરીશું શુભત્વ અશુભત્વ અને મંત્રદાન વિશે પણ. વિરામ બાદ પુનઃ સ્વાગત છે દર્શક મિત્રો. ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં અંતિમ તબક્કામાં હવે વાત કરીશું શુભત્વ અશુભત્વ અને મંત્રદાન વિશે. જી મહેન્દ્રભાઈ, શુભત્વની વાત કરીએ તો આજથી શરૂ કરી નવરાત્રિના 9 દિવસની અંદર માતાજીના ગુણગાન ગાતો ચંડીપાઠનો એક 4th અધ્યાય છે. સકરાદય સુરગણા નિહતિ વીર્ય તસ્મિન દુરાત્માની સુરારી વલય છે દેવ્યા તામ તુષ્ટ વહુ પ્રણતનમ શિરો ધરાંસા વાઘભી પ્રહર્ષ પુલકોદ ગમચારુ દેહ. બહુ સુંદર મંત્ર છે માતાજીનો, બહુ સુંદર સ્તોત્ર છે. જો આવડે સંસ્કૃત અને દરરોજ પાઠ કરી શકાય એવો હોય મિત્રો તો દરેક પ્રકારના તકલીફોમાંથી મુક્ત થવાય એવો બહુ સુંદર સ્તોત્ર છે. પણ કરવો રહ્યો આજના દિવસ માટે દેવી અથર્વશીર્ષનો પાઠ કરવામાં આવ્યો. કારણ કે આજના દિવસ માટે અશ્વિની નક્ષત્ર અને મંગળવાર છે તો ભૌમ અને અશ્વિની આ બંને સાથે જ્યારે હોય અને માતાજીના સાનિધ્યમાં બેસી અને એમ કહેવાય છે કે આ પાઠ જો કરવામાં આવે તો મહામૃત્યુમ તરતી ગમે એવો મૃત્યુતુલ્ય કષ્ટ હોય તે કષ્ટમાંથી પણ મુક્તિ મળે છે. આવો અથર્વશીર્ષનો આજનો મહિમા છે. આજના દિવસ માટે મીઠું ઓછું ખાવાનું રાખો. આમ તો હવે પછીના સમય દરમિયાન મીઠું ઓછું ખાવાનું રાખો અથવા મીઠું ખરીદવું નહીં. આ વસ્તુને આજના દિવસ માટે ધ્યાનમાં રાખવું રહ્યું. ઓમ રીમ નમઃ બહુ જ ટૂંકો મંત્ર છે. પણ બીજ નાનું હોય અને એમાંથી જેમ વટવૃક્ષ મોટું બનતું હોય છે એમ આ બીજ મંત્ર છે ઓમ રીમ નમઃ. તો ઓમ રીમ નમઃ આજથી શરૂ કરીને નવરાત્રિના 9 દિવસ દરમિયાન 23,000 મંત્ર જાપ પાઠ કરવામાં આવે તો સારામાં સારી સફળતા આપણને મળે. તત્પશ્ચાત તર્પણ માર્જન અભિષેક હોમ બ્રહ્મભોજન જે કંઈ કરવું એ કરજો. પણ આજના દિવસથી પાઠની શરૂઆત કરો, મંત્રની શરૂઆત કરો, સારી સફળતાની પ્રાપ્તિ કરાવશે. લાલ બુંદીનો પ્રસાદ આજે માતાજીને પ્રસાદ તરીકે ધરાવો અને પછી નાની નાની દીકરીઓને અથવા તો નાના નાના બાળકોને પ્રસાદ વહેંચો. આજનો દિવસ તમારા માટે ખૂબ જ મંગલમય બની જશે. જય ગણેશ. તો ચોક્કસ મહેન્દ્રભાઈ આપ વીટીવીના સ્ટુડિયોમાં પધાર્યા અને દર્શક મિત્રોને આટલી ખૂબ જ સુંદર માહિતી અને માર્ગદર્શન આપી દીધું. ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. તો દર્શક મિત્રો ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. પરંતુ જો આપ ડોક્ટર મહેન્દ્રભાઈ પંડ્યાનો રૂબરૂ સંપર્ક કરવા ઈચ્છતા હો તો પ્રોગ્રામના અંતે હવે તેમનું સરનામું અને ફોન નંબર આવશે જે આપ નોંધી શકો છો. મને આપશો રજા. નમસ્કાર.